સૌપ્રથમ બધાને જય જીનેન્દ્ર. બધા જ બહેનો મને સામે જય જીનેન્દ્ર કહેશે. જય જીનેન્દ્ર. બધા જ બહેનોને જય જીનેન્દ્ર. ખાસ આજે મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ આવી રહ્યો છે એ નિમિત્તે જૈન વિઝન 2020 દ્વારા અને ગુજરાત મિરર દ્વારા આજે જે કુકિંગ સ્પર્ધા અને લાઈવ કુકિંગ ડેમોન્સ્ટ્રેશનનું ખાસ આપણા બહેનો માટે આયોજન કર્યું છે એ નિમિત્તે મંચ પર ઉપસ્થિત જેના માધ્યમથી આજે આપણે સૌ ભેગા થયા છીએ એવા ગુજરાત મિરરના આદરણીય શિમોલીબેન તેમજ સલોનીબેન એ સાથે મંચ પર ઉપસ્થિત સર્વે જૈન સમાજની સશક્ત નારી કહી શકાય એવા આદરણીય અમીષાબેન, કલ્પનાબેન, નીતાબેન, ખુશ્બુબેન, રૂપાબેન, એમ્પાવરમેન્ટ ઓફ ગર્લ્સનું જેણે સમગ્ર રાજકોટમાં મેળું ચડ્યું છે એવા આદરણીય દર્શનાબેન તેમજ રીટાબેન, શીતલબેન, મીનુબેન, નીનાબેન, નીતાબેન તેમજ પ્રફુલાબેન, અન્ય મંચ પર ઉપસ્થિત સર્વે સન્માનીય નારીઓ અને જેમણે આપણને સૌને ભેગા કર્યા છે. પરંતુ હું એવું કહીશ કે માત્ર આપણને સૌને નહીં પણ સમગ્ર જૈન સમાજને જેણે એક કરવાનું કામ કર્યું છે એવા જૈન વિઝન 2020ના આદરણીય શ્રી મિલનભાઈ કોઠારી, આદરણીય શ્રી ધીરેનભાઈ ભરવાળા, સમગ્ર જૈન સમાજના આદરણીય શ્રી જીતુભાઈ તેમજ આદરણીય શ્રી રજતભાઈ, આદરણીય મનીષભાઈ અને મંચ પર ઉપસ્થિત સર્વે સન્માનીય ભાઈઓ બહેનો તેમજ આજે જે કાર્યક્રમ માટે ખૂબ મહેનત ઉઠાવી છે એવી સર્વે જૈન વિઝન 20માં સહભાગી થઈ છે એવી તમામ આદરણીય બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વે માતાઓ અને બહેનો, સૌપ્રથમ હું એવું માનું છું કે જ્યારે જૈન વિઝન 2020 અને ગુજરાત મિરર દ્વારા આ પ્રથમ વખત બહેનો માટે થઈને આટલો ઉત્તમ પ્રયાસ થઈ રહ્યો છે તો એ નિમિત્તે આપણે ગુજરાત મિરર અને ખાસ તો જૈન 2020ની તમામ ટીમને આપણે સૌ બહેનોએ ભેગા થઈને જોરદાર તાળીઓથી વધાવવા જોઈએ. ખરેખર બહેનોની ચિંતા કરીને બહેનો માટે અને બહેનોને ગમે એવો કાર્યક્રમ કરવાનું આયોજન અને નવતર પ્રયોગ આ વખતે જૈન વિઝન 2020 દ્વારા કરવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો એ રીતે મહાવીર જયંતિ તો દર વર્ષે આવતી જ હોય છે અને દર વર્ષે ઉજવાય જ છે, પરંતુ આ વખતે કંઈક અનોખું એટલા માટે થઈને કે કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, પરંતુ જો એમાં સંગઠન ન હોય ને તો એ ધર્મ, એ સમાજ કે એ સંસ્થા ક્યારેય આગળ નથી વધી શકતી. અને એટલા માટે થઈને આજે જૈન વિઝન 2020 દ્વારા સમગ્ર જૈન સમાજને એક કરવાનું બીડું ઝડપવામાં આવ્યું છે. ન કોઈ સ્થાનકવાસી, ન કોઈ દેરાવાસી, ન કોઈ તેરાપંથી, ન કોઈ વિશ્વાસી માળી, કશું જ નહીં. માત્ર સર્વે લોકો જૈન નવકારને જે માને છે એવા લોકો એ નિમિત્તે જૈન વિઝન 2020 દ્વારા અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે અને એ મુખ્ય તમામ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણે સૌ જૈનો આપણા જે એક એક પંથવાઇઝ આપણે છૂટાક ન પડતા આપણે સૌ એક થઈને જ્યારે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે મહાવીરના ઉપદેશને સાચા અર્થમાં ચરિતાર્થ કરીએ અને એના માટે થઈને આપણે સૌ એક થઈએ એ ઉદ્દેશથી આજે જૈન વિઝન 2020 દ્વારા બહેનો માટે થઈને ખાસ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો કે હમણાં જ
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ગયો. એ નિમિત્તે નારી સશક્તિકરણને લઈને અનેકવિધ કાર્યક્રમો સમગ્ર શહેરમાં, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં થયા અને સમગ્ર વિશ્વમાં પણ થયા. અને એને જ અનુસરીને આજે જૈન વિઝન 2020 દ્વારા ખાસ નારીઓમાં રહેલી જે શક્તિ છે એ શક્તિ બહાર આવે, નારી સમાજમાં પોતાનું એક સ્થાન ગૌરવભેર મેળવી શકે એ માટે થઈને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે વાણિયાઓમાં સૌથી વધારે ખાવા પીવાનો શોખ હોય અને એમાં જૈનોમાં સવિશેષ, અને એટલા માટે થઈને જૈનોને જે ગમતો કાર્યક્રમ, બહેનોને જે ગમતો કાર્યક્રમ છે કે કુકિંગનો કાર્યક્રમ છે, એ કુકિંગનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, કુકિંગ સ્પર્ધાના માધ્યમથી તમારામાં રહેલી કલાને તો બહાર લાવવામાં જ આવે છે, પરંતુ આપ આપનામાં રહેલી કલાને વધારે સારી રીતે કેવી રીતે રજૂ કરી શકો, કેવી રીતે એને વધારે સારી રીતે નિખારી શકો એ માટે લાઈવ કુકિંગનું પણ અહીં ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું છે. એટલે આ બંને માધ્યમથી આપણી તમામ જૈન બહેનોને વધારે ને વધારે સશક્ત કરવાનું, વધારે ને વધારે સમર્થ કરવાનું, અને આપણી જૈન બહેનો સમાજમાં વધારે સન્માનભર્યું સ્થાન મેળવી શકે એ મુખ્ય ઉદ્દેશ જૈન વિઝન 2020નો છે. કહેવાય છે ને કે સ્ત્રી છે એક શક્તિ સ્વરૂપા છે, અને એટલા માટે જ એને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે, અને એટલે જ સ્ત્રીને મા અન્નપૂર્ણા સાથે સરખામણીમાં આવી છે. એટલા માટે જ, કારણ કે સ્ત્રી જ એ એવી વ્યક્તિ છે કે જે ઘરની તમામ વ્યક્તિના ખોરાકનું, પરિવારનું, બધાનું હંમેશા ધ્યાન રાખતી હોય છે. કહેવાય છે ને કે જેનું તન સ્વસ્થ એનું મન સ્વસ્થ, અને જેનું મન સ્વસ્થ એનો પરિવાર સ્વસ્થ, અને પરિવારની સાથે સમાજ સ્વસ્થ. એટલે સૌથી અગત્યનું છે કે તન કેવી રીતે સ્વસ્થ રાખવું, અને તન સ્વસ્થ રાખવા માટે થઈને કેવી રીતે સારો, શુદ્ધ અને વ્યવસ્થિત ઘરમાં કેવી રીતે સારો ખોરાક બનાવી શકાય કે જેના માધ્યમથી ઘરના લોકોને પણ ઘરે બેઠા બેઠા બહાર જેવી વાનગીઓ છે એનો ઘરે બેઠા લાભ મળે એ માટે થઈને આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા સૌ માટે થઈને ગુજરાત મિરર અને જૈન વિઝન 2020એ ખાસ બહેનો માટે થઈને આ કાર્યક્રમ કર્યો છે. આપ સૌ જાણતા હશો કે નહીં મને ખ્યાલ નથી, પરંતુ ગુજરાત મિરર દ્વારા દર, હું ભૂલતી લઉં તો શિમલબેન, મંગળવારે, દર મંગળવારે વુમન મિરર કરીને ખૂબ સુંદર પૂર્તિ બહાર પડે છે, અને એમાં દરેક બહેનોના જે કાંઈ પ્રશ્નો છે, દરેક બહેનોને જે કાંઈ લગતી માહિતી છે એ ખૂબ સુંદર રીતે વુમન મિરરમાં પ્રસ્તુત કરવામાં આવે છે, કે જેના માધ્યમથી બહેનો વધારે ને વધારે સમાજમાં બહાર આવે, વધારે ને વધારે સશક્ત બને અને વધારે ને વધારે સમર્થ બને એ મુખ્ય ઉદ્દેશ વુમન મિરરનો રહ્યો છે. અને એના જ ભાગરૂપે આજે અહીં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ જ્યારે બહેનો અહીંયા આટલી મોટી સંખ્યામાં હાજર છે ત્યારે મારે ખાસ એ વાત કહેવાની કે માત્ર સ્વાદ નહીં, પરંતુ સ્વાદની સાથે સાથે એની કેલરી વેલ્યુ, આજના જમાનામાં લોકો એ બધી વસ્તુ ખૂબ કન્સિડર કરતા હોય છે. એટલે માત્ર સ્વાદ નહીં, પણ સ્વાદની સાથે એની કેલરી વેલ્યુ, એનું ડેકોરેશન, એનું પ્રેઝન્ટેશન, એ તમામ વસ્તુઓને અહીં ધ્યાનમાં રાખવામાં આવી છે, અને એના મારફતે એક આદર્શ કુકિંગ સ્પર્ધા અને એ જ રીતે ખૂબ જ સુંદર રીતે અહીં લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. ફરીથી બહેનોમાં રહેલી આ જે કળા છે એ કળાને બહાર લાવવાનું અને બહેનોને આ માધ્યમથી વધારે સશક્ત બનાવવાનું જે જૈન વિઝન 2020 અને ગુજરાત મિરરનો જે આ સુંદર અભિગમ છે એ બદલ હું તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, અને મને અહીં બોલાવી અને મારું સ્વાગત કર્યું એ બદલ ફરીથી ગુજરાત મિરર અને જૈન વિઝન 2020નો ખૂબ ખૂબ આભાર. સમસ્ત બહેનો જે અહીં ભાગ લઈ રહ્યા છે એ, અને એ બહેનોને પ્રોત્સાહિત કરવા માટે પણ જે બહેનો આવેલા છે એ તમામ બહેનોને પણ મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જૈનમ જયતિ શાસનમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.
ડોક્ટર કંશીતાબેન શાહ, તેઓને કાર્યક્રમમાં જવાના હોવાથી રજા લે છે. આજના કાર્યક્રમના સહયોગી સાંધ્ય દેહની ગુજરાત મેરઠના માલિક દરબારીયા એવા શ્રી શિમોલીબેન શાહને વિનંતી કરીશ કે તેઓ જૈનિઝમ પર પોતાનું વક્તવ્ય આપે. જય જીનેન્દ્ર. અત્રે ઉપસ્થિત સર્વ મહેમાનો, જજીસ, જૈન કુકિંગ દર્શાવનાર હેતલબેન તેમજ દીપાલીબેન, બહેનો જે કોમ્પિટિશનમાં ભાગ લીધો છે તેઓ, તેમજ જૈન અગ્રણી ભાઈઓ, ગુજરાત મિરર તરફથી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ અનુમોદના કરું છું કે આપનો આ કિંમતી સમય ફાળીને આજે આપણે સૌ જૈન રેસીપી અને જૈન કોમ્પિટિશન માટે અહીંયા ભેગા થયેલા છે. જેમ દર્શિતાબેને ખૂબ સાચી વાત કરી કે આજે બહેનોની માથે એક ખૂબ જ અગત્યની જવાબદારી છે, જે છે રસોઈ બનાવવાનું. અને જે રસોઈ આપણે ખાઈએ છીએ એવું જ આપણું મન થાય છે, તેવું જ આપણું તન થાય છે, તેવું ઘરમાં ઓરા રહે છે, તેવો જ આ સમાજ બને છે અને તેવો જ આ દેશ બને છે. તો જેમ તેમણે જણાવ્યું એમ આજે ઘણા બધા છાપાઓમાં રેસીપી આપતા હોઈએ છે, નવી નવી વાનગીઓ આપ સૌને શીખવવા મળે છે, પણ ગુજરાત મિરર દર મંગળવારે તેના હ્યુમન મિરર પેજમાં માત્ર રેસીપી જ નહીં, નવી નવી રેસીપી જ નહીં, પણ દરેકની જૈન રેસીપી આપે છે. જેમ આપણે સૌ જાણીએ છીએ કે જૈનિઝમનો બેઝ શું છે, કોઈ કહી શકશે આપણો જૈન ધર્મ છે, મહાવીર સ્વામી ભગવાને દર્શાવેલ આ ધર્મનો બેઝ શું છે, જૈના પાળવી તે, અને આ બધાનો મેઈન બેઝ છે વિજ્ઞાન. જૈન એટલું એક ફિલોસોફી નથી, પણ તે એક સાયન્સ પર બેઝડ ધર્મ છે. તો આપણે જો આ વિજ્ઞાનને આપણા જીવનમાં ઉતારી શકીએ તો શારીરિક, માનસિક તથા આત્મીય સુખ અને શાંતિનો અનુભવ આપ સૌ કરતા જ હશો અને કરતા જ રહેશો. તો આટલું જ નહીં, બજાર કે હોટલમાં મળતી કોઈ પણ એવી વાનગી નથી કે કોઈ પણ એવો સ્વાદ નથી કે જે તમે જૈન પદ્ધતિથી આપણી જાતે આપણા ઘરે ન બનાવી શકો. તે દર્શાવવા ઘણા સૌએ અહીંયા કોમ્પિટિશનમાં ભાગ બી લીધો છે અને ઉપસ્થિત કુકિંગ એક્સપર્ટ્સ આપણને તે દર્શાવવાના બી છે. એ જ વાત અને આ જીન શાસનની આજ્ઞા ધ્યાનમાં રાખીને માત્ર ગુજરાત મિરર દરેક રેસીપીને જૈન પદ્ધતિ સાથે આપે છે અને તેથી જ પ્રભુ વીરના કલ્યાણક નિમિત્તે રાખેલ જૈન વિઝન 2020 ઇવેન્ટમાં ગુજરાત મિરર તેમની સાથે જોડાઈને સદભાગી બન્યું છે. તો બહેનો, હવે શું નજીક આવી રહ્યું છે? વેકેશન નજીક આવી રહ્યું છે અને સાથે સાથે ચોમાસું પણ નજીક આવી રહ્યું છે. તો બાળકોને બી હેલ્ધી જૈન ખાવાનું ખવડાવવાનું છે અને ગુરુદેવ ગોચરી માટે પધારે ત્યારે પણ ખાસ ધ્યાન દોરવાનું છે કે ધ્યાન રાખવાનું છે કે આપણે શુદ્ધ ગોચરી તેમને આપી શકીએ જેથી આપણા અનંત ભાવના કર્મો નાશ થઈ શકે. તો આ કરવા માટે આપણે શું કરશું બહેનો? છોકરાઓને વેકેશનમાં હેલ્ધી ફૂડ અને ગુરુ મહારાજ સાહેબ પધાર્યા હોય ચોમાસા દરમિયાન તો શું કરશું? એક સિમ્પલ વસ્તુ છે, અહિંસાને ધ્યાનમાં રાખી જીવદયાપૂર્વક રસોઈ કરવાની છે. અગ્રી? તો આપણે જૈનાપૂર્વક, કાળજીપૂર્વક જૈન રસોઈ બનાવીએ તો હેલ્ધી ફૂડ આપણને મળશે અને ગુરુજીને ક્યારે બી કોઈ વસ્તુ નહીં ખપતી હોય તેવા બનવાના સંજોગ નહીં થાય. ગુરુ જયારે પાછા વળતા હશે ત્યારે દુઃખ નહીં થાય કે ભાઈ આજે મારાથી આ વસ્તુ ન બોરાવી, કારણ કે મને આ વસ્તુનું જ્ઞાન નહોતું કે આ વસ્તુ તેમને ખપતી નથી.
વસ્તુ ધ્યાનમાં રાખીને આ કોમ્પિટિશન અને આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કોમ્પિટિશનના રજીસ્ટ્રેશન વખતે અમને ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, રાઈટ? નિરાલી અને બીજા ઘણા બધા આયોજકો જે છે એમને ઘણા પ્રશ્ન પૂછવામાં આવેલા કે ભાઈ 100% જૈન ફૂડ એટલે શું, એમાં શું આવશે, શું નહીં આવે? તો અમે તમને એક પ્રશ્નનો જવાબ એ આપ્યો કે પ્રભુ મહાવીરે કીધું છે કે અહિંસાનો ધર્મ એ આપણો જૈન ધર્મ છે, જે મહાત્મા ગાંધીએ પણ અપનાવ્યો છે અને આપણા પ્રિય રૂપાણી સાહેબે બી અપનાવ્યો છે. તો પછી કોઈ પણ જીવ હિંસા ન થાય તે રીતે રસોઈ બનાવવાની છે. તો એક પ્રશ્ન એ હતો કે ગાજર વપરાશે કે નહીં વપરાય, બ્રેડ વપરાશે કે નહીં વપરાય, પાલક વપરાશે કે નહીં વપરાય. તો હવે ડુંગળી કહો કે ગાજર કહો, બટેટા કહો કે ગાર્લિક કહો, એ બધા કંદમૂળ અંડરરૂટ્સ જે છે, જેમ આપ સૌ જાણો જ છો કે તેમાં એક ખાલી સોય પરોવાથી એક નહીં અનેક જીવોની હિંસા થાય છે. તો તેમાંથી એક પણ વસ્તુ જૈન ફૂડમાં ન આવી શકે. આ કર્મને કોઈ કર્મ કોઈને છોડતું નથી, જેમ પ્રભુ વીરના કાનમાં ખીલા ઠોકાયા હતા. કેમ ઠોકાયા હતા? કારણ કે તેમને કોઈના કાનમાં શીશું રેડ્યું હતું. તો આપણે જો આવા જીવોની હત્યા કરશું તો આપણને પણ એ કર્મ ભોગવીને આપણી પણ હત્યા થઈ શકે, મોત નજીક આવી શકે, ખરાબ કર્મ આવી શકે તેવી પૂરી શક્યતા રહે છે. આટલું નહીં, કંદમૂળમાં તામસિક ગુણ પણ રહેલા છે, એટલે જેમ કહેવાય છે ને આહાર સંજયમાં આવે છે. પછી બેનો, આપ સૌએ સતત એવા સમાચાર સાંભળ્યા હશે મેંદા વિશે, રાઈટ? મેંદો હાનિકારક છે, ડોક્ટર્સ મેંદો રેકમેન્ડ નથી કરતા, નિષ્ણાંતો પણ કહે છે કે તે શરીરને ઘણી ઈજા પહોંચાડે છે. પણ શું આપણે કોઈ એવી રસોઈ કરી શક્યા છે કે જેમાં મેંદો ન આવ્યો હોય? કે આપણને એમ થયું કે મેંદો વિનાની રસોઈ સાથે આપણે ચાલુ કંઈ પણ બનાવીએ? તો જૈન ધર્મ પ્રમાણે પણ મેંદો એક અભક્ષ્ય વસ્તુ છે. તે જીવનને ઘડનાર નથી પણ જીવનને પાછું લઈ જનાર છે, ઘટાડનાર છે. તો મેંદાના ઓલ્ટરનેટિવમાં ઘઉં છે. તો જેમ આજે હેતલબેન આપણને ખૂબ સુંદર રીતે દર્શાવવાના છે કે મેગી જે બાળકોને ખૂબ ભાવે છે તો તેને ઘઉંના લોટમાંથી કેવી રીતે બનાવી શકાય? તો પૂરી, સમોસા, નૂડલ્સ, તમે કોઈ પણ સામગ્રી કહેશો એ આપને જેમ ખ્યાલ છે એમ ઘઉંના લોટથી જ બની શકે છે. ત્રીજી અગત્યની વસ્તુ આવે છે દહીં. આપ સૌને ખ્યાલ જ હશે કે દહીંનો કાળ ફક્ત એક જ રાત રહે છે. તો દહીંથી બને આવેલા થેપલા ઘણીવાર આપણે ટ્રીપમાં લઈ જઈએ છીએ, બહારગામ ફરવા જઈએ ત્યારે લઈ જઈએ છીએ, તો તેની કાળવેળા શું રહેશે? આપણે આખું ફરીને પાછા આવીએ ત્યાં સુધીની રહેશે? એની બી કાળવેળા એક જ દિવસ, એક જ રાત પૂરતી રહેશે. અને ઘણા લોકોને એવી માન્યતા લાગે છે કે દહીં અને કઠોળ મિક્સ થશે તો દ્વિદળ નહીં થાય, જીવ ઉત્પત્તિ નહીં થાય. પણ આ દહીં સાથે મગનું પાણી મિક્સ કરી અને કોઈ પણ જગ્યાએ જાશો, કોઈ બી લેબમાં જાશો અને માઇક્રોસ્કોપમાં જોશો તો આપ અનંત જીવો જોઈ શકશો. તો તેથી કરીને દહીંમાં દ્વિદળ ન થાય. તો ઘણા બહેનોનો પ્રશ્ન હતો કે ભાઈ દહીંમાં દહીં સાથે દ્વિદળ ન થાય, ગરમ ન થાય, ગરમ કેવી રીતે કરવું, એનું શું સોલ્યુશન? તો સવારે ઉઠતા જ જે દહીં થયું હોય એને કુકરમાં એક સીટી મારી દઈએ આપણે. તો ક્યાંય પણ તમે એને વાપરો, લોટ સાથે, કઠોળ સાથે, તો તેનું દ્વિદળ થતું નથી. ચોથી અગત્યની વસ્તુ છે યીસ્ટ. આપ સૌ આમાં ઘણા બધાએ બ્રેડની સામગ્રીઓ બનાવી હશે, બ્રેડથી બનાવી હશે. તો ઘરે બનાવેલી બ્રેડ છે, યીસ્ટ વાપરેલી બ્રેડ છે. તો યીસ્ટ એક એવી વસ્તુ છે જે અનંતકાય છે, જે આપણે સેવાળ, ફૂગ એ બધું જોઈએ છે એવી જ આ વસ્તુ યીસ્ટ છે. તો જો આપણને જોતા જ એને ચીતરી ચડે છે તો ખાવાનામાં આપણે કેવી રીતે પ્રયોગ કરી શકીએ? તો એ જ પ્રમાણે જૈન શાસનમાં યીસ્ટના ઉપયોગની જગ્યાએ ગરમ દહીંથી બી આ પાથો લાવી શકો છો અને સોડાના ઉપયોગથી બી આ પાથો લાવી શકો છો. અગત્યની વસ્તુ એ છે કે ઘણીવાર આપણે ઉનાળો ચાલુ થાય એટલે ફરિયાદ કરીએ છીએ કે પાણી સારું નથી આવતું, પાણી ચોખ્ખું નથી આવતું. તો એના માટે શું કરશું? ઉકાળી તો લેશું અને ઘરના જે દરેક નળ છે હાથ ધોવા જોઈએ તો ત્યાં પીળું પાણી આવ્યું કે ખરાબ પાણી આવ્યું, તો ત્યાં આપણે એક ગળણું બાંધી દઈએ. ત્યાં જ આપણે એક ગળણું બાંધી દઈએ તો
અણગણ પાણીનો બી દોષ નહીં અને પાણી બી ચોખ્ખું આવે. તો પાણી, એક પાણીના બૂંદમાં જેમ આપ સૌ જાણો છો તેમાં લાખો જીવ છે. તો આ જીવની હિંસા આપણે કરવા જેવી નથી. અને પાણી સાથે બનેલી કોઈ બી વસ્તુ, મેં ઘણી બધી વાર સાંભળ્યું છે, જોયું છે કે તે ફક્ત એક જ દિવસ, જેમ રાત થઈ જાય, રાતના 12 વાગે તો તેની અંદર લાળિયા જીવના ઉત્પન્ન થઈ જતા હોય છે. તો પણ આપણને ઘણી વાર એમ થાય આજે બનાવ્યું છે ને તો મૂકી રાખીએ, હજી કાલે કદાચ ખવાઈ જાય, તો કે ના ના નથી ખવાયું ને હજી, ચલો પરમ દિવસે ખાઈએ. એની જગ્યાએ જો ગાયને કે કોઈ ગરીબને આપણે એ જ વસ્તુ આપી શકશું તો ઘણું સારું થશે. તો વાસી ખાઈને હોસ્પિટલ જવું એના કરતા કોઈ ગરીબને દેવું સારું. આ બધામાં આવી ગયું બહાર મળતું, બજારમાં મળતું ખીરું, ઢોસા, ઇડલીનું, બધા અલગ ટાઈપના સોસીસ, પછી તમે ચાઇનીઝ બનાવ્યું હોય કે ટોમેટો સોસીસના યુઝ કર્યા હોય, તે આ બધા વાસી ખાદ્ય પદાર્થોમાં પડે છે. અને એકલું હોટલનું ખાવાનું નહીં, પછી આ બધું વાપરીને ઘરે બી બનાવ્યું હોય તો ફૂડ પોઈઝન, સ્ટમક એકના ફૂલ ચાન્સીસ રહે છે. પછી ઘણી વાર એમ વિચાર આવે કે આજે લીંબુનો ફૂલનો ઉપયોગ કરી લે, તે પણ ખપે એમ નથી. એની જગ્યાએ આપણે આમચૂર પાવડર લઈ શકીએ છીએ. પંજાબી રસોઈ આજે આપણે ઘણા બધા લઈને આવ્યા છીએ, રાઈટ? તો શું ખસખસ એનો ઉપયોગ થશે કે નહીં થાય? ખસખસમાં બી જેમ આપ સૌ જાણો છો તેમાં ઘણા સૂક્ષ્મ જીવ રહેલ છે. તો આ બધી વાત ઉપરથી મારું માનવું એક જ છે કે હેલ્ધી ફૂડ ખાઈએ એટલે હેલ્ધી થિંકિંગ થશે, હેલ્ધી લિવિંગ થશે, હેલ્ધી ટોકિંગ થશે. અને ગુજરાત મિરરના સતત પ્રયાસ એવા રહેશે કે આ બધી રેસીપી આપ સુધી અમે પહોંચાડશું, અને આવા સતત પ્રયાસો અમે કરતા રહેશું. ઇન બિટવીન આપણે જજીસ શ્રી લીનાબેન શાહ અને રીતાબેન ખાનાને ડાઈસ ઉપર આવવા વિનંતી. હવે રસોઈ બનાવતા તો કાળજી રાખી, પણ હવે અત્યારના સમયમાં રસોઈની સામગ્રી લેતી વખતે બી આપ સૌ જાણો છો ઘણી કાળજી રાખવી પડે છે. કહેવાય જૈન મસાલો, પણ અંદર ગાર્લિક પાવડર ઘણી વાર આવી જતો હોય છે. વેજીટેરિયન ગ્રીન સાઇન સાથે અંદર એગ્સના માર્ક મૂકવામાં આવી જતા હોય છે, એગ્સ મૂકી વાપરવામાં આવતા હોય છે. ટી સિરીઝની, માંસાહારી સિરીઝ પણ વેજીટેરિયન ફૂડની અંદર આવી જતી હોય છે. તો આપણી આ સમાજ પ્રત્યેની જવાબદારી બને છે કે આપણે સાચું જૈન હેલ્ધી ફૂડ બનાવીએ, ખવડાવીએ અને વસ્તુઓ લાવીએ. આજે આપ સૌ જાશો તે પહેલા ગુરુ ભગવંતોએ દર્શાવેલ ડાઇનિંગ ટેબલ જે બુક છે તેમાં અનેક ગુરુ ભગવંતો દ્વારા એનો એક સંક્ષિપ્ત કાઢવામાં આવ્યો છે, જેની એક સિમ્પલ પ્રિન્ટઆઉટ હું આપ સૌને આપીશ, જેમાં કાળપૂર્વક જરણા કેવી રીતે રાખવી, કે શું ખપે છે કે નથી ખપતું, ખાલી એક આગળની સાઈડ છે એક પાછળની સાઈડ છે, બસ એટલું આપણે ફોલો કરવાનું છે આ હેલ્ધી ફૂડ માટે. તો એ આપ સૌ જાશો તે પહેલાં અમે આપને દેશું. આશા છે કે આપ સૌ તેને માન્ય રાખશો અને વાંચશો. તો છેલ્લે આ બધા દ્વારા એક જ વસ્તુ જણાવું કે સીતાજી જ્યારે લક્ષ્મણ રેખામાં રહેતા ત્યારે શું હતા, એ સુરક્ષિત હતા? સીતાજી જ્યારે લક્ષ્મણ રેખામાં રહેતા ત્યારે જીતુભાઈ અને બીજા જૈન અગ્રણી અને મારે પૂછ્યું તો શું લાગતું, ગિરીશભાઈ સુરક્ષિત રહેતા? પણ જેવી લક્ષ્મણ રેખા પાર કરી મિલનભાઈ તો શું થયું, પોતે કમજોર થયા અને અસુરક્ષિત થયા. તો આપણો જૈન, તેથી આપણે શું કહી શકીએ કે શું એ લક્ષ્મણ રેખા એના માટે બંધન હતું? શું આ લક્ષ્મણ રેખા એના માટે બંધન હતું? એના માટે સુરક્ષા ચક્ર હતું. તો આપણો જૈન ધર્મ શું એ આપણા માટે બંધન છે કે એ સુરક્ષા ચક્ર છે આપણા માટે? તો આ જૈન ધર્મ આપણા માટે બંધન નથી, આપણા માટે મોટામાં મોટી સુરક્ષા છે. એ વસ્તુ ધ્યાનમાં રાખી પરિવાર, બાળકો, તે બધામાં આપણે જૈન ધર્મના સારા સંસ્કાર પાડીએ. તે સાથે જ આપ સૌને મને સાંભળવા બદલ ધન્યવાદ. જય જીનેન્દ્ર. થેન્ક યુ.
જજીસને વિનંતી છે કે તેઓ ઉત્પાદના હોલમાં જશે. જેપીઓ ગ્રુપ ચલાવનાર ભૂમિકાબેન શાહનું સ્વાગત કરવા વિનંતી કરીશ રત્નાબેન કોઠારી. હર્ષિલભાઈ શાહ જેબીઓ ગ્રુપ ચલાવનાર તેમનું સ્વાગત કરવા હું વિનંતી કરીશ સંગીતાબેન કોઠારી. જૈન વિઝનના સભ્ય ગિરીશભાઈ મહેતા એને આવકારીએ છીએ એના સ્વાગત માટે. વીણાબેન શેઠનું સ્વાગત કરશે નિરાલીબેન. વિનંતી કરીશ કે તેઓ અહીં આવીને બે શબ્દો કહે. જય જીનેન્દ્ર. શાંતિથી બે મિનિટ સાંભળો, લાંબો ટાઈમ નહીં લો, કારણ કે બહુ બોલતા મને આવડતું. મંચ પર બિરાજમાન રાજકોટનું ગૌરવ અને આપણા સમાજનું ગૌરવ ડેપ્યુટી મેયર દર્શિતાબેન, અને મંચ પર બિરાજમાન દરેક મારાથી નાના છે મારી બહેનો દીકરીઓ, આપણા રીટાબેન અને જૈન વિઝન કે 2020 ના અંતર્ગત કે રાજકોટના સમાજને ઘેરું લગાડનાર સૌનો લાડીલો અને સૌની આમાન્ય અને સન્માન રાખનાર મિલનભાઈ કોઠારી, હું એને મામા કહું છું, કારણ કે હું કોઠારીનો ભાડે જ એટલે નામે કોઠારી મારા મામા બધે એવા. મિલનભાઈ, ખરેખર આજનો આ દિવસ રાજકોટના જૈન સમાજની અંદરમાં હું પ્રથમ વખત જોઈ રહ્યો છું કે જૈનના લેડીઝ કુકિંગ હરીફાઈ બહુ લાંબો બોલતા નહીં આવડે, એની અંદરમાં આટલા બધા લેડીઝો જોઈને ખૂબ આનંદ થાય છે કે અન્નપૂર્ણા દેવી આજે સમસ્ત રસોડાની મહારાણી અન્નપૂર્ણા દેવી આજે એકબીજાથી ટક્કર મારે એવી રસોઈ, અને એની અંદરમાં આજના આપણા સમાજની અંદરમાં જૈન સમાજને લગતી વાનગી કે જે હમણાં સિમોની બેને આપણને ઘણું બધું જ્ઞાન આપ્યું, અને આના પછી મને બેટા બેટા વિચાર આવ્યો સિમોલીબેનને એક કહો કે આ મહાવીર જયંતિ પીતા પછી એક એવો સેમિનાર રાખો મણિયારના આપણા દેરાસરના હોલમાં કે આ રસોઈ માટેની આજે આપની ભક્ત જૈન સમાજ ઘણી બધી ભૂલ કરતા હોય છે તો એકાદ કલાકનો સેમિનાર મણિયાર દેરાસરમાં પણ રાખે, આપણે એના માટે વધાવીએ.
અને બહુ ઉત્સાહી છે ગુજરાત મિરર નું નામ અને અમારી સિમોલીબેન. અને ખરેખર આજના આ પ્રસંગને અનુરૂપ મિલનભાઈ કોઠારી 2020 જૈન વિઝન જે અત્યારે મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવ દરમિયાન 20 બદલે લગભગ 22-24 પ્રોગ્રામ તો આપવાના છે, તો મારી દ્રષ્ટિએ 50% કહેવાય. આવતા વર્ષના એવા આશીર્વાદ આપું કે શરૂઆતથી એન્ડ સુધી મિલનભાઈ મિલનભાઈ હોવા જોઈએ. આપણે તાલીથી વધારે આવા મિલનભાઈને અને એની ટીમને આપણે ખૂબ ખૂબ બિરદાવી છીએ. જય જિનેન્દ્ર. અને મારા આશીર્વાદ છે આ વર્ષ કરતા પણ આવતો વર્ષ આપ આનાથી પણ ડબલ મહેનત કરી અને રાજકોટના જૈન સમાજ 1,00,000 ભેગો થાય નહીં તો કાંઈ નહીં પણ 50,000 ભેગો થાય એવા કાર્યક્રમ આપો. અને દરેકને હું 28 તારીખના પ્રોગ્રામ માટેનો મિલનભાઈ વતી તમને લોકોને આહવાન આપું છું કે રાજકોટની પ્રજાએ નહીં જોયેલો નહીં જાણેલો પ્રોગ્રામ 28 તારીખે રેડકોટ બાલભવનની અંદરમાં આ રાખેલ છે, તો દરેકે ખાસ પધારવા. ધન્યવાદ.